ઐતિહાસિક અષાઢી જે ખાય ચોમાસા પાક ઓછો અને શિયાળો પાક સારો થવાનો વર્તારો. ઉમરેઠ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો અને વેપારી અષાઢીના વર્તારા મુજબ ખેતીને વેપાર કરતા હોવાની માન્યતા. ઉમરેઠના ઐતિહાસિક શ્રી ચંદ્રમુળેશ્વર મહાદેવ ખાતે દર વર્ષે પરંપરાગત રીતે અષાઢી જોખવવામાં આવે છે. આજે પણ મહાદેવમાં પંચની હાજરીમાં અષાઢી રાખવામાં આવી હતી, જેમાં ચોમાસુ પાક ઓછો તેમજ શિયાળુ પાક સારો થવાનો વર્તારો જોવા મળ્યો હતો. વધુમાં પ્રાપ્ત માહિતી મુજબ ઉમરેઠના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલા ચંદ્રમુળેશ્વર મહાદેવ ખાતે દિલીપભાઈ સોની દ્વારા અષાઢી જોખવવામાં આવી હતી, જ્યારે અષાઢીનો વર્તારો પંચ સમક્ષ મહાદેવના પૂજારી ગૌરીશભાઈ દવેએ જાહેર કર્યો હતો. સંમત 2076ની સરખામણીમાં સંમત 2077માં મગ એક ઓછો, ડાંગર એક ઓછી, જુવાર 3 વધારે, ઘઉં 5 વધારે, તલ 24 વધારે, અડદ 2 વધારે, કપાસ 1 વધારે, ચણા 2 વધારે, બાજરી 1.25 વધારે તેમજ માટી 0, રત વધારેનો વર્તારો દેખાયો હતો, જેના કારણે આગામી વર્ષ પાક અને વરસાદની દ્રષ્ટિએ સારું રહેવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ઉમરેઠમાં જોખાતી અષાઢીનું આગવું મહત્ત્વ છે. ઉમરેઠ સહિત સૌરાષ્ટ્રના અનાજ અને તેલબિયાના વેપારી તેમજ ખેડૂતો પણ અષાઢીના વર્તારાની આતુરતાથી રાહ જોતા હોય છે. અષાઢી જોખાઈ તે સમયે પ્રકુલભાઈ વકીલ, ધર્મેશભાઈ શાહ, અજીતભાઈ દવે વેપારી સહિત જયંતિભાઈ પટેલ, ખેડૂત અગ્રણી તરુણભાઈ ચાંગ સહિતના અગ્રણીઓ તેમજ મહાદેવના પૂજારી ગિરીશભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. ચોવીસ વધારે, અડદ 1 વધારે, 2 વધારે, કપાસ 1 વધારે, ચણા 2 વધારે, મનકુ યાને કે બાજરી 1.25 વધારે અને અંતમાં માટી 1.25 વધારે છે. આમ જોવા જાય તો એકંદર વર્ષ સારું છે. વરસાદ પાછળથી બતાવે છે ભગવાનને પ્રાર્થના કરવાની કે દરેકને રોગમાંથી મુક્તિ આપે અને દરેકની ભાવના
ધર્મ ભાવના જળવાઈ રહે.